નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 જીવવિજ્ઞાન ચેપ્ટર 2 લેક્ચર નંબર 2. વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે બીજા ચેપ્ટરની અંદર જે વર્ગીકરણમાં વિવિધ વૈજ્ઞાનિકોનો ફાળો જોયો હતો, એમાં છેલ્લે આપણે RH વિટેકરે 5 સૃષ્ટિનું વર્ગીકરણ આપ્યું હતું એની વાત કરી હતી. એની અંદર 5 સૃષ્ટિની અંદર સૃષ્ટિ મોનેરા, સૃષ્ટિ પ્રોટિસ્ટા, સૃષ્ટિ ફૂગ, સૃષ્ટિ વનસ્પતિ અને સૃષ્ટિ પ્રાણી. આ 5 સૃષ્ટિ વિશે બેઝિક માહિતી મેળવ્યા બાદ આપણે મોનેરા સૃષ્ટિ વિશે માહિતી મેળવી હતી, ત્યારે આપણે વાત એવી થઈ હતી મોનેરા સૃષ્ટિ છે એ બેક્ટેરિયા સૃષ્ટિ, એની અંદર બેક્ટેરિયા છે એનો સમાવેશ થાય છે. બાકી એના આકારની ને થોડી ઘણી વાત વસવાટની એવી વાત કરી હતી. આજે આપણે એની અંદર આગળ વધીશું. તો મિત્રો, આપણે ત્યારે વાત થઈ હતી કે અહીંયા આપણે બે વસ્તુ જોવાની છે આની અંદર. એક વાત કરવાની છે બેક્ટેરિયા છે આર્કી બેક્ટેરિયા, અને એક વાત કરવાની છે એને આપણે કહીશું યુ બેક્ટેરિયા. બરાબર? એમાંથી વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ વાત આપણે કરીશું આર્કી બેક્ટેરિયાની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ આર્કી બેક્ટેરિયા છે એને આદિ બેક્ટેરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. કેવા બેક્ટેરિયા? આદિ બેક્ટેરિયા તરીકે છે એ પણ આપણે એને ઓળખવામાં આવે છે. હવે મિત્રો, એના નિવાસસ્થાન, એના વસવાટની આપણે વાત કરીએ કે ક્યાં છે એ વસવાટ કરે છે એની આપણે વાત કરીએ તો મિથેનોજન્સ, બરાબર. ત્યારબાદ જે આપણે બીજું છે હેલોફિલ્સ, અને હવે જે આપણે ત્રીજું છે એને કહેશું થર્મો એસિડોફિલ્સ. હવે આ ત્રણેય વિશે છે એ આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો સૌ પ્રથમ આપણે વાત કરીશું મિથેનોજન્સની અંદર. આ જે છે મિત્રો, ગાય ભેંસ જેવા ચરતા પ્રાણીની પાચન નળીમાં જે બેક્ટેરિયા જોવા મળતા હોય, બરાબર. અત્યારે આપણે વાત કરીએ છીએ આર્કી બેક્ટેરિયાની અંદર, બરાબર. એની અંદર જે ગાય છે ભેંસ જેવા આ બધા ચરતા પ્રાણી છે એની પાચન નળીમાં જે બેક્ટેરિયા જોવા મળતા હોય એ બેક્ટેરિયાને આપણે શું કહીએ છીએ? તો કે બેક્ટેરિયાને આપણે મિથેનોજન્સ છે, બરાબર, મિથેનોજન્સ કહીએ છીએ. ત્યારબાદ મિત્રો, એ ઉપરાંત કાદવ કીચડ વાળા જમીન વિસ્તારની અંદર પણ આપણને જોવા મળશે મિથેનોજન્સ બેક્ટેરિયા છે, બરાબર. કાદવ કીચડવાળા જે જમીનવાળા વિસ્તાર હોય એની અંદર પણ આપણને આ બેક્ટેરિયા છે એ જોવા મળે છે. હવે મિત્રો, મિથેનોજન્સ બેક્ટેરિયા છે એ શું કરે છે? તો કે છાણ હોય એ છાણમાંથી મિથેન, મિથેન એટલે બાયોગેસ જેને આપણે કહીએ છીએ, એ બાયોગેસ ઉત્પન્ન કરે, બરાબર. શું કરે છે? છાણમાંથી મિથેન ઉત્પન્ન કરે છે એટલે બાયોગેસ છે, બાયોગેસ ઉત્પન્ન કરે છે. ત્યારબાદ આપણે જે બીજી વાત છે હેલોફિલ્સ, એટલે કોને કહેશું? તો કે અતિશય ક્ષારયુક્ત વિસ્તારમાં વસવાટ કરતા હોય એવા બેક્ટેરિયાને આપણે શું કહેશું? હેલોફિલ્સ કહેશું. અતિશય ક્ષારયુક્ત વિસ્તારની અંદર વસવાટ કરતા હોય એવા બેક્ટેરિયાને આપણે હેલોફિલ્સ કહીએ છીએ. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરવાની છે એ થર્મો એસિડોફિલ્સની વાત કરવાની છે. હવે મિત્રો, આની અંદર આ કેવા બેક્ટેરિયા? તો એસિડિક અને ઊંચા તાપમાને જીવિત રહી શકે, જીવંત રહી શકે,
એસિડિક માધ્યમની અંદર પણ જીવંત રહી શકે, ઊંચું તાપમાન હોય એની અંદર પણ જીવંત રહી શકે, બરાબર, એને આપણે થર્મો એસિડોફિલ્સ કહીએ. ત્યારબાદ મિત્રો ગરમ પાણીના જરા હોય, એ ગરમ પાણીના જરાની અંદર પણ વસવાટ કરતા હોય એને પણ આપણે થર્મો એસિડોફિલ્સની અંદર સમાવેશ કરશું. તો અહીંયા નિવાસસ્થાનની અંદર આપણે સૌ પ્રથમ વાત કરી કે ગાય ભેંસ જેવા ચરતા પ્રાણીના પાચન માર્ગની અંદર જે હોય બેક્ટેરિયા એને આપણે મિથેનોજન્સ કહેશું. ત્યારબાદ એલોફિલ્સની અંદર આપણે કીધું કે અતિશય ક્ષારયુક્ત વિસ્તારની અંદર વસવાટ કરતા હોય તેને આપણે હેલોફિલ્સ કીધું. ત્યારબાદ થર્મો એસિડિફિલ્સની અંદર આપણે કીધું કે ભાઈ એસિડિક અને ઊંચા તાપમાને છે એ જીવંત છે, એ જીવંત રહી શકતા હોય. હવે મિત્રો આપણે વાત કરીએ કોષ દિવાલની. તો આજે આર્કિબેક્ટેરિયા છે એની કોષ દિવાલ છે એ વિશિષ્ટ પ્રકારની બનેલી હોય, ખાસ કરીને નોન સેલ્યુલોજ પોલિસેકેરાઇડ પ્લસ વિશિષ્ટ પ્રોટીન છે એ પ્રોટીનથી છે એની કોષ દિવાલ બનેલી હોય છે, બરાબર. નોન સેલ્યુલોજ પોલિસેકેરાઇડ અને પ્રોટીન છે કેટલાક પ્રોટીનથી એની કોષ દિવાલ છે એ બનેલી હોય છે, બરાબર. તો આજે આપણે વાત થઈ ગઈ મિત્રો એ આર્કી બેક્ટેરિયાની વાત થઈ, આદિ બેક્ટેરિયા અને પ્રાથમિક કક્ષાના બેક્ટેરિયા તરીકે આપણે ઓળખીએ છીએ. જોઈ લઈએ આપણી એની થિયરી આર્કી બેક્ટેરિયા. આ બેક્ટેરિયા વિશિષ્ટ છે તેમને કેટલાક અતિશય ક્ષારયુક્ત વિસ્તારને, જો એને શું કીધું છે, હેલોફિલ્સ, બરાબર. ગરમ પાણીના જળા જરા કળણભૂમિ જેવા ખૂબ જ કુદરતી નિવાસસ્થાનોમાં રહે છે. જુદા જ પ્રકારની કોષ દિવાલ ધરાવતા હોવાથી એની કોષ દિવાલ કેવી છે, જુદા પ્રકારની. અહીં આપણે વાત કરી કે જે નોન સેલ્યુલોજ પ્રકારના પોલિસેકેરાઇડ છે, પ્રોટીન છે, એની કોષ દિવાલ એવી વિશિષ્ટ પ્રકારની કોષ દિવાલ છે. તે આર્કી બેક્ટેરિયા છે એ અન્ય બેક્ટેરિયાથી, એટલે કે યુ બેક્ટેરિયા કરતાં કેવા પડે છે, અલગ પડે છે. આ પ્રકારની રચના છે એ શાના માટે જરૂરી છે, તો કે વિપરીત પરિસ્થિતિમાં એનું જીવન છે એ જીવવા માટે. મિત્રો આપણે આ બેક્ટેરિયા આપણે જોયું કે વિપરીત પરિસ્થિતિની અંદર ગરમ પાણીના જરાની અંદર એ મિત્રો એસિડિક વિસ્તારની અંદર અતિશય ક્ષારવાળા વિસ્તારની અંદર રહે છે. હું તમને એક સિમ્પલ સમજાવું કે આપણને કોઈ ગળાની અંદર ઇન્ફેક્શન લાગ્યું હોય ત્યારે ડૉક્ટર આપણને શું કહે છે, મીઠાના કોગળા કરવાનું કે, બરાબર. મીઠું NaCl ક્ષાર છે, તો એની અંદર મીઠાના કોગળા કરીએ એટલે એ શું કામ, તો કે એની અંદર બેક્ટેરિયા કોઈ હોય, બરાબર, તો એનો નાશ થઈ જાય એના માટે. પણ જો આ બેક્ટેરિયા છે ને, આ બેક્ટેરિયા એ ક્ષારવાળા વિસ્તારની અંદર જીવી શકે છે, વિપરીત પરિસ્થિતિની અંદર જીવી શકે છે. જે આપણી જે ગળાની અંદર હોય એ જે પહેલાં યુ બેક્ટેરિયા છે, આ બેક્ટેરિયા છે એ જીવી શકે છે, રોગો ઉત્પન્ન કરે ને એ યુ બેક્ટેરિયા છે, બરાબર. આપણે અત્યારે વાત કરીએ છીએ આર્કી બેક્ટેરિયાની અંદર, એટલે એ આવી બધી વિપરીત પરિસ્થિતિનો સામનો કરવા માટે છે એમાં આવી જુદા પ્રકારની કોષ દિવાલ છે એ આવેલી હોય. ત્યારબાદ આપણને કહે છે ગાય અને ભેંસ જેવા કેટલાક ચરતા પ્રાણીની પાચન નળીની અંદર મિથેનોજન્સ બેક્ટેરિયા હાજર હોય છે. કયા બેક્ટેરિયા હાજર હોય છે, મિથેનોજન્સ, અને તેઓ આ પ્રકારે છાણમાંથી શું ઉત્પન્ન કરે છે, મિથેન, બાયોગેસ છે એ બાયોગેસ ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય છે. તો મિત્રો આજે આપણે વાત થઈ છે એ આર્કી બેક્ટેરિયાની વાત થઈ. હવે જે આપણે વાત કરવાની છે એ વાત આપણે યુ બેક્ટેરિયા વિશે કરવાની છે. શેના વિશે કરશું, યુ બેક્ટેરિયા. યુ બેક્ટેરિયા છે ને મિત્રો એ સ્વયંપોષી હોય અને પરપોષી હોય. યુ બેક્ટેરિયા છે એ સ્વયંપોષી પણ હોય અને પરપોષી પણ હોય. હવે આપણે વાત કરીએ મિત્રો સ્વયંપોષીની અંદર, તો સ્વયંપોષી હોય એમાં પાછા ઘણા પ્રકાશસંશ્લેષી હોય, અને
ઘણા કેવા હશે? તો કે રસાયણ સંશ્લેષી. પ્રકાશ સંશ્લેષી વિશે તો તમે ઘણી વાર સાંભળેલું હશે. રસાયણ સંશ્લેષી છે તમારા માટે નવું છે. પ્રકાશ સંશ્લેષીની અંદર શું કરે મિત્રો? તો કે એ પ્રકાશીય જે ઉર્જા છે એનું રાસાયણિક ઉર્જાની અંદર એ શું કરે છે? તો કે એનું રૂપાંતર છે એ રૂપાંતર કરે છે. જેને મિત્રો સાયનો બેક્ટેરિયા અથવા નીલહરિત લીલ કહેવાય. સાયનો બેક્ટેરિયા, શું કીધું મેં? નીલ હરિત લીલ, બરાબર. સાયનો બેક્ટેરિયા અથવા નીલ હરિત લીલ, એનું ઉદાહરણ છે નોસ્ટોક, એના બિના. આ બધા પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા છે. આ જે છે ને મિત્રો એ વસાહત તંતુમય સ્વરૂપે હોય. એની એક વસાહત છે એ અહીંયા આપણે દોરીએ, બરાબર. એ બેક્ટેરિયાની છે એક વસાહત અહીંયા આપણે દોરીએ. આ એક બેક્ટેરિયાની વસાહત છે. આની ફરતે, આ વસાહતની ફરતે મિત્રો જિલેટિન દ્રવ્ય આવેલું. આ જે વસાહત છે એની ફરતે શું આવેલું હોય છે? જિલેટિન દ્રવ્ય. આ એક બેક્ટેરિયાની વસાહત છે અને વસાહતની ફરતે શું છે? જિલેટિન દ્રવ્ય. ટેક્સ્ટબુકમાં એનું નામ લખ્યું છે મ્યુસિલેજ આવરણ. બરાબર, ટેક્સ્ટબુકની આકૃતિ મને થિયરીમાં શું લખ્યું છે? જિલેટિનનું આવરણ, બરાબર, અથવા જિલેટિન દ્રવ્ય છે એ દ્રવ્ય એમાં આવેલું હોય. હવે મિત્રો એમાં ઘણા બેક્ટેરિયા છે, બરાબર. એના કોષ કંઈક અલગ પ્રકારના હોય, જે હું ડાર્ક કરું છું. એને કહેવાય અભિકોષ. શું કહેવાય? અભિકોષ. ઈ શું કરે છે? તો કે ઈ છે ઈ N2 નાઇટ્રોજનનું સ્થાપન છે. એ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. વસાહતની અંદર આવા અમુક અભિકોષ આવેલો હોય, આપણે થિયરી છે એ જોઈએ એટલે આપણને ખ્યાલ આવે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે યુ બેક્ટેરિયા, એને બીજું કહેવાય સત્ય બેક્ટેરિયા, હજારોની સંખ્યામાં હોય છે. એની કોષ દિવાલ છે આ બેક્ટેરિયાની સખત હોય. કેવી હોય છે? સખત. આમાંથી ઘણા બેક્ટેરિયા છે એ છલિત હશે, ઘણા અછલિત હશે. તો છલિત હશે તો શું ધરાવતા હશે? ફ્લેજેલા, કશા છે, બરાબર, એ કશા ધરાવતા હશે. હવે એમાં આપણે મિત્રો સાયનો બેક્ટેરિયા, એને શું કીધું? નીલ હરિત લીલ તરીકે પણ ઓળખાય છે. એ લીલી વનસ્પતિ જેવું, હવે પ્રકાશ સંશ્લેષણ માટે હરિત દ્રવ્ય, તો હરિત દ્રવ્ય એ છે એ ધરાવે છે. તેઓ પ્રકાશ સંશ્લેષી સ્વયંપોષી છે. શું કીધું? જો સાયનો બેક્ટેરિયા નીલ હરિત લીલ તરીકે એનો ઉલ્લેખ છે, લીલી વનસ્પતિ જેવું હરિત દ્રવ્ય એ ધરાવે છે. હરિત લીલી વનસ્પતિની અંદર હરિત દ્રવ્ય આવેલું હોય એવું હરિત દ્રવ્ય ધરાવે છે. અને આને કેવા કીધા છે? પ્રકાશ સંશ્લેષી સ્વયંપોષી. આપણે પ્રકાર પડ્યા હતા કે સ્વયંપોષી અને વિષમપોષી, બરાબર છે, અથવા પરપોષી. સ્વયંપોષી છે એ સ્વયંપોષીની અંદર પાછા આપણે પ્રકાર પડ્યા હતા પ્રકાશ સંશ્લેષી અને રસાયણ સંશ્લેષી, એમ અહીંયા વાત કરે છે પ્રકાશ સંશ્લેષીની. સાયનો બેક્ટેરિયા એક કોષી હોય, કેવા કીધા? વસાહતી કે તંતુમય. મેં આપણે એવી વસાહત છે એ વસાહત દૂરીથી, બરાબર. હવે એના વસવાટની વાત કરે છે જલજ, એટલે કે ખારા પાણીમાં અને મીઠા પાણીમાં
કે સ્થળ જ લીલ, જમીન ઉપરની લીલ હોય છે. હવે મિત્રો, અહીંયા આપણને આપણે એક વસાહત દોરી હતી. વસાહતની ફરતે શું આવેલું છે? સામાન્ય રીતે જિલેટિન દ્રવ્યનું આવરણ આવેલું છે, જ્યાં મ્યુસિલેજ લખે છે. આ શું છે? જિલેટિન દ્રવ્યનું આવરણ, બરાબર. તો ઘણીવાર પ્રદૂષિત પાણીમાં જથ્થા સ્વરૂપે હોય, પ્રદૂષિત પાણી હોય એની અંદર પણ ઘણીવાર આવા જથ્થા સ્વરૂપે મિત્રો જોવા મળે. આમાંના કેટલાક બેક્ટેરિયા એવી વસાહતમાં કેટલાક એવા હોય જે શું કરે છે, વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે વિશિષ્ટ પ્રકારનો કોષ ધરાવે. વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે વિશિષ્ટ પ્રકારનો કોષ ધરાવે. આ કોષને આપણે શું કીધું છે? તો કે અભિકોષ કીધું છે. ઉદાહરણ આપ્યું આપણું નોસ્ટોક અને એના બીના છે એનું ઉદાહરણ છે, બરાબર. તો મિત્રો, પ્રકાશસંશ્લેષી બેક્ટેરિયા છે એની આપણે વાત કરી છે, બરાબર. વસાહતી સ્વરૂપે ફરતે શું આવેલું છે? મ્યુસિલેજ એટલે જિલેટિનનું આવરણ. ઘણા બેક્ટેરિયા છે નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે શું ધરાવે છે? તો કે વિશિષ્ટ પ્રકારના કોષ ધરાવે છે. એને આપણે શું કહીએ છીએ? તો કે એના બીના કહીએ છીએ. હવે રસાયણ સંશ્લેષની વાત કરવાની છે. હવે રસાયણ સંશ્લેષની અંદર મિત્રો આપણે વાત કરીએ કે ઘણા છે એ અકાર્બનિક પદાર્થો, ઘણા અકાર્બનિક પદાર્થો જેવા કે નાઇટ્રેટ, નાઇટ્રાઇટ, બરાબર, નાઇટ્રેટ છે, નાઇટ્રાઇટ છે, એમોનિયા છે, આ જે બધા પદાર્થો છે, બરાબર, એ બધા પદાર્થોનું ઓક્સિડેશન કરી અને એમાંથી શક્તિમુક્ત થાય, શું થાય છે? શક્તિમુક્ત થાય છે. આ શક્તિનું છે, એ શક્તિ છે એ એટીપીના નિર્માણ માટે છે, એ એટીપીના નિર્માણ માટે, એના ઉત્પાદન માટે છે, એ ઉપયોગી છે. તો શું કરે રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા? શું કરે કે અકાર્બનિક પદાર્થો હોય, બરાબર, નાઇટ્રેટ છે, નાઇટ્રાઇટ છે, એમોનિયા છે, આ બધાનું શું કરે છે? ઓક્સિડેશન કરે છે, એમાંથી શક્તિ મુક્ત કરે છે. એ શક્તિ છે એ એટીપીના ઉત્પાદન માટે જરૂરી છે. ને એના દ્વારા છે મિત્રો એ જે શરીરની બધા કાર્ય છે એ કાર્ય એના દ્વારા છે એ કરે છે. તો આ બધા પદાર્થો છે અકાર્બનિક પદાર્થોના ઓક્સિડેશન દ્વારા શક્તિ મુક્ત કરે છે, એટલે એવા બેક્ટેરિયાને આપણે શું કહેશું? તો કે એવા બેક્ટેરિયાને આપણે રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા છે એ કહેશું, બરાબર છે. હવે મિત્રો આપણે વાત કરવાની છે પરપોષી. સૌથી વધારે જે આપણને બેક્ટેરિયા જોવા મળે છે વિપુલ પ્રમાણમાં એ પરપોષી. હવે મિત્રો એ આપણા માટે ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. તમને થાય ફાયદાકારક કઈ રીતે? તો કે દૂધમાંથી દહીં બનાવવા માટે છે એ આ બેક્ટેરિયા જરૂરી છે. એન્ટીબાયોટિકના ઉત્પાદનમાં, એન્ટીબાયોટિકના ઉત્પાદનની અંદર આ બેક્ટેરિયા છે જરૂરી છે. એન્ટીબાયોટિક એટલે આપણે જે શરદી ઉધરસ થઈ હોય ત્યારે જે દવા લઈએ છીએ એન્ટીબાયોટિક હોય છે. બીજું મિત્રો આ રોગકારકો પણ છે, ઘણા બધા રોગો છે એ રોગો પણ આના દ્વારા થાય છે. કયા રોગો થાય એ હમણાં આપણે થિયરીની અંદર જોઈએ, એટલે આપણને ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. તો પહેલાં આપણે થિયરીની અંદર પહેલાં રસાયણ સંશ્લેષીની વાત કરી નાખીએ, બરાબર. રસાયણ સંશ્લેષી સ્વયંપોષી બેક્ટેરિયા, બીજો પ્રકાર સ્વયંપોષીનો છે રસાયણ સંશ્લેષી. વિવિધ અકાર્બનિક પદાર્થો કેવા કેવા? તો કે નાઇટ્રેટ, નાઇટ્રાઇટ, એમોનિયા, એ બધાનું શું કરશે? ઓક્સિડેશન. એમાંથી શું કરે છે? શક્તિ મુક્ત કરે છે. એ શક્તિનો ઉપયોગ તો કે એટીપીના ઉત્પાદન માટે, બરાબર. મિત્રો અહીંયા એક વાત રહી ગઈ, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ, લોહ, આ એટલે કે આયર્ન, સલ્ફર, આ બધા પોષક દ્રવ્યો છે એનું પુનઃચક્રિયકરણમાં મહત્ત્વનો ભાગ છે, બરાબર. સતત એનું પુનઃચક્રિયકરણ છે, એ પુનઃચક્રિયકરણ થતું હોય. એના વિશે અત્યારે વધારે વાત નથી કરતો, તમારા 12મા પાઠની અંદર આ
બધા જે નાઇટ્રોજન ચક્ર વિશે આપણે ડિટેલમાં માહિતી છે એ જોવાની છે. વિષમપોષી કે પરપોષી જમણા આપણે વાત થઈ. આ જે બેક્ટેરિયા છે કુદરતમાં વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં છે જોવા મળે છે. મોટાભાગે મહત્ત્વના વિઘટકો છે જે વિઘટન કરે છે, તેમાંના ઘણા મનુષ્યની ક્રિયાવિધિ પર અસર કરે છે. વાત કરીએ આપણે તો દૂધમાંથી દહીં બનાવવામાં પ્રતિજૈવિક દ્રવ્યો, પ્રતિજૈવિક દ્રવ્યો એટલે એન્ટીબાયોટિકના ઉત્પાદનની અંદર સિંબી કુળની વનસ્પતિ, પાંચમા પાઠમાં આપણે સિંબી કુળ એવું તમે શબ્દથી પરિચિત છો બરાબર. તો સિંબી કુળની વનસ્પતિ છે મિત્રો, એના મૂળમાં છે એ નાઇટ્રોજનનું સ્થાપન છે, એ સ્થાપન કરે છે. તો નાઇટ્રોજનના સ્થાપનની અંદર પણ આ પ્રકારના બેક્ટેરિયા છે એ મદદરૂપ થાય છે. કેટલાક રોગકારકો છે, આમાંના ઘણા બધા બેક્ટેરિયા છે શું છે, રોગકારકો છે, રોગો ઉત્પન્ન કરે છે. જે મનુષ્યની અંદર રોગો કરે, જે મનુષ્યમાં પાક ફાયદા માટે રાખેલ પ્રાણીઓ, આપણે જે પ્રાણીઓ રાખતા હોઈએ છે, પાલતુ પ્રાણીઓ છે, એના જીવન પર નુકસાન પહોંચાડે છે, એટલે કે એની અંદર શું કરે છે, રોગો ઉત્પન્ન કરે છે બરાબર. પાકની અંદર પ્રાણીઓ, પાલતુ પ્રાણી છે, કેવા રોગો આપણે અંદર ઉત્પન્ન થાય તેની વખત કોલેરા છે, ટાઇફોઇડ, ધનુર, લીંબુની અંદર જે છાંઠા પડી જાય છે, એ બધા રોગો છે એ આ બેક્ટેરિયા દ્વારા છે એ થાય છે બરાબર. હવે મિત્રો એના પ્રજનન પદ્ધતિની અંદર આપણે વાત કરવાની છે. જો આપણે એની જોઈએ પ્રજનન પદ્ધતિ, એક છે દ્વિભાજન, બીજાણુ સર્જન અને લિંગી પ્રજનન. દ્વિભાજન વિશે મિત્રો આપણે સારી રીતે જાણીએ છીએ, તમે દસમા ધોરણની અંદર પણ દ્વિભાજન વિશે શીખી ગયા છો. આ એક કોષ હોય. હવે મિત્રો એની અંદર ડીએનએ હોય, તો દ્વિભાજનની અંદર બંનેની અંદર ડીએનએ છે, એ ડીએનએ પણ શું થઈ જાય છે, તો કે બેની અંદર અડધું અડધું, એટલે પહેલાં છે આવી ખાંચ પડશે અહીંયા બરાબર, બેની અંદર અડધું અડધું ડીએનએ છે એ આવી જાય છે, ને એમાંથી બે બેક્ટેરિયા છે એ બે બેક્ટેરિયા બની જાય, એટલે મતલબમાં એક દ્વિભાજન. પછી ઘણી પ્રતિકૂળ પરિસ્થિતિમાં છે એ બીજાણુ ઉત્પન્ન કરશે, પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે કે પ્રતિકૂળ વાતાવરણ હોય કે જેને અનુકૂળ ન હોય એવા વાતાવરણની અંદર પણ મિત્રો એ બીજાણુ સર્જન દ્વારા છે એ નવા સજીવો છે એ ઉત્પન્ન કરે છે. લિંગી પ્રજનન, અહીંયા બીજું કંઈ ડિટેલમાં નથી, ટૂંકમાં લિંગી પ્રજનનમાં શું થાય, તો કે ડીએનએની આપલે આપણને એમ થાય કે ભાઈ લિંગી પ્રજનનની અંદર તો બે સજીવોની જરૂર પડતી હોય છે, અને બેક્ટેરિયા કઈ રીતે લિંગી પ્રજનન કરતા હશે. લિંગી પ્રજનન એટલે મિત્રો આપણે જાણીએ છીએ કે શુક્રકોષ અને અંડકોષના કોષ કેન્દ્રો છે એ કોષ કેન્દ્રો જોડાય, કોષ કેન્દ્રની અંદર શું હોય, ડીએનએ હોય, એ બેના ડીએનએ છે એ જોડાય છે બરાબર. તો અહીંયા મિત્રો શું થાય છે, તો કે એક બેક્ટેરિયાનું ડીએનએ છે એ બીજા બેક્ટેરિયા પાસે જાય, બીજા બેક્ટેરિયાનું ડી મતલબમાં ડીએનએની શું થાય છે, આપલે છે, એ ડીએનએની આપલે થાય છે. જો બેક્ટેરિયામાં મુખ્યત્વે ભાજન દ્વારા પ્રજનન કરે છે, ભાજન એટલે દ્વિભાજન. અમીબાની અંદર તમે જોયું છે કે એકમાંથી બે અમીબા કઈ રીતે બને છે, ક્યારેક પ્રતિકૂળ પરિસ્થિતિમાં અનુકૂળ ન હોય એવી પરિસ્થિતિમાં તેઓ શું કરે છે, તો કે બીજાણુ ઉત્પન્ન કરે છે. તેઓ એક બેક્ટેરિયામાંથી બીજા બેક્ટેરિયામાં પ્રાથમિક પ્રકારના ડીએનએની આપલે કરે, તો એ શું થયું, લિંગી પ્રજનનથી પણ પ્રજનન કરે છે, ડીએનએની આપલે કરશે એટલે કે લિંગી પ્રજનનથી પણ પ્રજનન કરે છે. હવે મિત્રો આપણે એક નાનું એવું એક વાત કરવાની છે, માઇકોપ્લાઝ્મા, જીવાણુ. જો બેક્ટેરિયાને ગુજરાતીમાં શું કહેવાય, જીવાણુ કહેવાય, યાદ રાખજો. ઘણીવાર આપણને ઇંગ્લિશ વર્ડ ખબર હોય, ગુજરાતી ન ખબર હોય. માઇકોપ્લાઝ્મા જીવાણુ છે જે સંપૂર્ણ રીતે કોષ દિવાલ વિહીન હોય છે. આની અંદર મિત્રો કોષ દિવાલ આવેલી હોતી નથી. તેઓ નાનામાં નાના જોવા મળતા જીવંત કોષ છે. સૌથી નાનો જીવંત કોષ યાદ હોવું જોઈએ માઇકોપ્લાઝ્મા. ઓક્સિજન વગર પણ જીવી શકે છે. ઘણા માઇકોપ્લાઝ્મા
પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગકારકો છે, માઇક્રોબ્રાજમાં છે એ પ્રાણીઓ અને વનસ્પતિમાં રોગો ઉત્પન્ન કરે છે. આટલું ખાલી યાદ રાખવાનું છે, આમાં બીજું કાંઈ યાદ રાખવાનું નથી. તો મિત્રો, અહીંયા આપણી મોનેરા સૃષ્ટિ છે એ પૂરી થાય છે. ઓકે, થેન્ક યુ.